धोरण 12 चैप्टर नंबर 6 मनोविकृति ની અંદર અસાધારણ વર્તનના કારણો જોઈ રહ્યા હતા। અસાધારણ વર્તનના કારણો કેટલા છે તો કે કારણો અનેક ગણાય પણ એને ત્રણ વિભાગની અંદર વહેંચાય છે। એક જૈવિક કારણો, એક મનોસામાજિક કારણો અને એક સાંસ્કૃતિક કારણ। सामाजिक सांस्कृतिक कारण आ त्रण कारणों की अंदर वेचेला है। जो जो कुल त्रण प्रकार कारणों से व्यक्ति जीवन अंदर असाधारण वर्तन थे। जैविक कारण, जैविक कारण अपने जो क्या क्या जैविक कारणों से व्यक्ति जीवन अंदर असाधारण वर्तन उत्पन्न जाए। रीते आज हम आप जुशु मनोसामाजिक कारण। जो मनोसामाजिक कारण के जो असाधारण वर्तन माटे जैविक कारण जे मनोसामाजिक कारण पण जवाबदार छे कि एक व्यक्ति ना जीवन नी अंदर एक असाधारण वर्तन छे एनी अंदर जैविक कारण जेटला प्रमाण में जवाबदार छे एटला प्रकार में मनोसामाजिक कारण पण जवाबदार छे। व्यक्ति जीवन में थता अनुभव समस्याओं पड़कार मुश्किलों वर्तन ने कड़वा में महत्वपूर्ण भूमिका भजवे छे। जो कई गई तो व्यक्ति जीवन अनुभव पड़कार संघर्षो मुश्किल वर्तन में મહત્વની ભૂમિકા ભજવે છે। જો મનોસામાજિક કારણોના કારણની વંચિતતા અથવા આઘાત લગ્ન જીવનનો કંકાસ અને ભગ્ન કુટુંબો માતા પિતાની અયોગ્યતા અયોગ્ય વર્ણન અને દોષયુક્ત સામાજિકરણનો સમાવેશ થાય છે। जो आने अंदर बीजी कई बाबतों का समावेश है कि मनोसामाजिक कारणों में प्रारंभिक वंचितता
तो अनुभव पड़कार संघर्षों मुश्किलों वर्तन ने घड़वा में महत्वपूर्ण भूमिका भजवे छे। ई सिवाय बीजा असामाजिक कारण एटले के प्रारंभिक प्रारंभिक वंचितता है कि बालक नो जन्म थाय छे ती पछी ना थोड़ा समय अंदर इन अमुक प्रकार ना सुख के अमुक प्रकार नो प्रेम के रूप ना मळे तो ई बालक नी अंदर असाधारण वर्तन उत्पन्न थाय छे अथवा आघात जन्म आघात अथवा आघात कि आपड़ा जीवन नी अंदर आवे पड़तो आघात पछी बीजू लग्न जीवन नो भंगार कि ज्यारे व्यक्ति मोटो थाय छे अने लग्न जीवन नी अंदर भंगार पड़े एटले के छूटाछेड़ा पड़े छूटाछेड़ा थाय पति पत्नी वच्चे वारंवार झगड़ो थतो होय एवा कारण एटले के लग्न जीवन में भंगार एटले कंकास को के झगड़ो को पछी माता पिता नो अयोग्य वर्तन माता पिता नो अयोग्य वर्तन कि जब एक बालक बे बालक को कुटुंब ने अंदर माने माता पिता एक बालक प्रत्येक नु वर्तन अयोग्य होय अने दोषयुक्त सामाजिक होय जो आटली जे बाबतो जे छे ई मनोसामाजिक कारणो जे छे कि व्यक्तिना जीवन नी अंदर असाधारण वर्तन तरफ दोरे छे એટલે કે જ્યારે શરૂઆતની અંદર એને અમુક પ્રકારની સુખ સાહેબી ના મળ્યો હોય માતા પિતા તરફથી પ્રેમ ના મળ્યો હોય કે જીવનની અંદર આઘાત આવી પડ્યો હોય જ્યારે લગ્ન ગ્રંથિએ જોડાય છે ત્યારે લગ્ન જીવન ભંગાણ કે કંકાસ વાળું હોય માતા પિતાનું અયોગ્ય વર્તન હોય ત્યારે વ્યક્તિ અસાધારણ વર્તન તરફ દોરાય છે આ ઉપરાંત સામાજિકરણ એટલે કે સમાજ એની સાથે દોષયુક્ત વર્તન કરે ત્યારે પણ બાળક અસાધારણ વર્તન તરફ દોરે છે જો બાળપણના અનુભવની અસર વ્યક્તિના માનસ પટ પર આ જીવન રહે છે એટલે કે એક બાળક જે છે એના બાળપણના અનુભવ જે છે એટલે કે બાળપણની અંદર એને જે અમુક એવા અનુભવો થયા હોય એની અસર એના જીવનની અંદર આ જીવન રહે છે એટલે કે અસાધારણ વર્તન તરફ ખેંચાય છે એની એક વાત કરીએ તો કે માતા પિતા બાળકની જરૂરિયાતોને પહોંચી ના વળે એટલે કે ધારો કે એક કુટુંબની અંદર વધારે બાળકો હોય એમાંથી અમુક બાળકો તરફ માતા પિતા પહોંચી ના વળતા હોય અને બાળકને સાથ ના મળતો હોય સલામતી ના મળતી હોય તો બાળકના નાનપણથી અસાધારણ વર્તન તરફ દોરાય છે જો માતા પિતા એને પ્રેમ અને રૂપ આપવામાં નિષ્ફળ રહે તો એ બાળક નું વર્તન જે છે ધીમે ધીમે સાધારણ તરફથી અસાધારણ તરફ વળી જાય છે એટલે કે માતા પિતાના વંચિત અનુભવ એટલે કે એના માતા પિતાના જે અનુભવો છે એ એને ના મળતા હોય તો એ બાળક અસાધારણ વર્તન તરફ દોરાય છે પછી બીજું કે જ્યારે બાળકને બાળપણમાં જાતીય શોષણ થયું હોય તો પણ બાળક અસાધારણ વર્તન તરફ દોરાય છે અને કોઈ પણ વ્યક્તિની આક્રમકતાનો ભોગ બન્યો હોય એટલે કે નાનપણની અંદર માતા પિતામાંથી ખૂબ એની સાથે વારંવાર ગુસ્સે થતું હોય તો પણ એ બાળકની અંદર અસાધારણ વર્તન ઉત્પન્ન થાય છે પછી બીજું
के सामाजिकरण की बात करिए तो के कुटुंब ए सामाजिकरण नो पायो छे। आपनो कुटुंब जे छे एनो पायो छे। सामाजिकरण जेवी प्रक्रिया थी थाय छे एटले सामाजिकरण ए कुटुंब नो एक पायो कहेवाय। जो बाळके सामाजिक व्यक्ति बनवा माटे सामाजिकरण नी प्रक्रिया अगत्यनी छे। एटले के एक बाळकने सामाजिकरण नी प्रक्रिया करावी होय एटले के सामाजिक व्यक्ति बनावो होय अने समाज साथे जोडवो होय तो एना जीवन की अंदर सामाजिकरण की प्रक्रिया करनी जोईए। એટલે કે સમાજના નીતિ નિયમો શીખવાડવા જોઈએ। અન્ય વ્યક્તિઓ સાથેની આંતરક્રિયાની શરૂઆત કે અન્ય વ્યક્તિ સાથેની આંતરક્રિયાની શરૂઆત જે તે વ્યક્તિના જીવનની અંદર ઘરથી થાય છે। એટલે કે ઘરનું વાતાવરણ સારું હોય તો એ બાળક જે મનોસામાજિક કારણ અસાધારણ વર્તન માટે જવાબદાર હોય છે એ થતા નથી। એટલે કે સમાજનું વર્તન એની સાથે યોગ્ય હોય, માતા પિતા અન્ય વ્યક્તિઓ સાથે સંતોષકારક સમાયોજન સાધી શકતા હોય। જો એક માતા પિતા જે છે એ અન્ય વ્યક્તિ સાથે જે સારી રીતે સમાયોજન સાધી શકતા હોય તો બાળક પણ એમનું જોઈને એમના અનુભવથી સામાજિકરણની પ્રક્રિયા સારી કરી શકે છે। એટલે કે બીજાઓ સાથે સમાયોજન સારી રીતે સાધી શકે છે। એટલે સમાયોજન સાધવા માટે એ માતા પિતા પાસેથી શીખે કે માતા પિતા અમુક જે કારણો જે છે એમાંથી સારી બાબતો શીખી પોતાના જીવનની અંદર આગળ વધતા હોય તો બાળક પણ એમના એ અનુભવ કે એમનું અનુકરણ કરી આગળ વધવાનો પ્રયત્ન કરે છે। જો વ્યક્તિનો લાભ ઉઠાવવામાં માનનારા હોય તેવા માતા પિતા કે અમુક માતા પિતા જો કે કોઈ પણ વ્યક્તિનો લાભ ઉઠાવી કે આપણને કોઈ એવું જો કે તમારે પૈસાની જરૂર હોય તો અમારી પાસે લઈ જવા તો એવા લોકો શું કરે કે જ્યારે જરૂરિયાત નથી હોતી તો પણ પૈસા ઉઠાવી અને આવું જ્યારે બાળક જોવે ત્યારે એ જેમ તેમ મોટું થતું જાય છે તેમ એ પણ બીજા લોકોનો આવી રીતે સહારો લઈ કે એનો લાભ ઉઠાવી પોતાના જીવનની અંદર આગળ વધે છે અને ત્યારે એવું માની કે કોઈ વ્યક્તિનો સાથ સહકાર નથી મળતો તો વ્યક્તિ અસાધારણ વર્તન તરફ દોરાય છે। આ અસામાજિક જો મનોસામાજિક કારણો પણ વ્યક્તિના જીવનની અંદર એના સાધારણતાને અસર કરે છે। બીજું જે વાત કરીએ તો કે રહેઠાણ કુટુંબ વાતાવરણ અને સામાજિક અસાધારણ વર્તન માટે જવાબદાર છે। એટલે કે જે વ્યક્તિ અસાધારણ વર્તન માન્યો કે કદાચ જેવું જૈવિક કારણ છે એવું એનું કુટુંબ કે એનું ઘર જે છે કેવી જગ્યાએ છે એનું આજુબાજુનું વાતાવરણ કેવું છે એનો સમાજ કયા સમાજમાંથી આવે છે સમાજના નીતિ નિયમો કેવા છે એ પણ બાળકના અસાધારણ વર્તન માટે જવાબદાર છે। ત્રીજું કારણ સામાજિક સાંસ્કૃતિક કારણ જો ક્યારેક અસાધારણ વર્તન માટે જેટલા અંશે જૈવિક કારણ કે મનોસામાજિક કારણો જવાબદાર છે એટલા સામાજિક
અને સાંસ્કૃતિક કારણ પણ જવાબદાર છે. જો દરેક સંસ્કૃતિ પોતાના આગવા નિયમો રીતિ રિવાજો નૈતિક ખ્યાલો હોય છે. દરેક સંસ્કૃતિ સંસ્કૃતિ મીન્સ કલ્ચર એટલે કે દરેક સંસ્કૃતિના આગવા ખ્યાલો રિવાજો દરેક વ્યક્તિના જીવનની અંદર એની સંસ્કૃતિના આવા ખ્યાલો હોય છે. જો આ બાબતની અસર વ્યક્તિના જીવનમાં બાળ પૂછે નહીં એટલે કે આ જે બાબતો છે એની અસર વ્યક્તિના જીવનમાં બાળ પૂછે નહીં એટલે કે એનો કેવી રીતે ઉપયોગ કરવામાં આવે છે અન્ય વ્યક્તિઓ સાથેની આંતરક્રિયા એટલે કે બીજા વ્યક્તિઓ સાથેનું વર્તન કેવું છે સંઘ ભાવના એટલે કે સંગઠનની અંદર માને છે કે નથી માનતું એકાદ બીજા સાથે કામ પાર પાડવામાં માને છે કે નથી માનતું સંઘ ભાવના વગેરે જે બાબતો જે છે જીવન પ્રત્યેનો દ્રષ્ટિકોણ એટલે કે એક સમાજનો જીવન પ્રત્યેનો દ્રષ્ટિકોણ કેવો છે સમાજ અને સંસ્કૃતિની આંતરિક નિર્ભરતા આ જે બાબતો જે છે એ વ્યક્તિના જીવન ઉપર કે એનું અસાધારણ વર્તન કરવા માટે જવાબદાર છે જો જ્યારે બાળકનો બાળ છે ગર્ભ ના થયો હોય કે કુટુંબના અન્ય લોકો અન્ય સાથે વ્યવસ્થિત વાતચીત ના કરતા હોય કુટુંબની અંદર કે સમાજની અંદર ખાલી સંઘ ભાવના ના હોય એક સમાજનો જીવન પ્રત્યેનો દ્રષ્ટિકોણ ખરાબ હોય કે સારો ના હોય સમાજ અને સંસ્કૃતિની આંતરિક નિર્બળતા કે એક સમાજ અને સંસ્કૃતિ અંદરથી નિર્બળ હોય આ જે તે વ્યક્તિના અસાધારણ વર્તન તરફ દોરે છે. જો એક સર્વે એવું કરવામાં આવ્યું છે કે પૂર્વ સંસ્કૃતિની તુલનામાં પશ્ચિમ સંસ્કૃતિ ને અનુસરનારાઓમાં અસાધારણ વર્તન વધુ પ્રમાણમાં જોવા મળે છે. જો એક એવું સર્વે કરવામાં આવ્યું છે કે પૂર્વ સંસ્કૃતિની તુલનામાં એટલે કે પૂર્વની જે સંસ્કૃતિ છે તુલનામાં પશ્ચિમ સંસ્કૃતિનું અનુકરણ કરનારા લોકોમાં અસાધારણ વર્તન વ
વધારે જોવા મળે છે. એટલે કે જે કુટુંબ કે જે લોકો પૂર્વની સંસ્કૃતિ કરતા પશ્ચિમી સંસ્કૃતિની અનુકરણ કરે છે, એટલે કે પશ્ચિમી સંસ્કૃતિના લોકો જેવું વર્તન કરે છે તેવું જ વર્તન આ લોકો કરે છે, ત્યારે તેનામાં અસાધારણ વર્તન વધારે જોવા મળે છે. આવું એક સર્વેની અંદર જોવા મળે છે. બીજું એક વાત કરીએ તો કે માર્ગોરેટ મીન પણ માર્ગોરેટ મીન ના એક ન્યૂ ગિનિયાના બે આદિવાસી પ્રજાતિ પર માર્ગોરેટ મીન નામનો એક મનોવૈજ્ઞાનિક છે, એને ન્યૂ ગિનિયાની બે એક આદિવાસી જે પ્રજાતિ છે એ આદિવાસી પ્રજાતિની અંદર એક સર્વે કરવામાં આવ્યો. એની અંદર બે પ્રજાતિ કે એરાપેરા અને મુંડા કુમોરા આ બંને ઉપર એમણે અભ્યાસ કર્યો, અને બંને ઉપર અભ્યાસ કરવાથી એમની સામાજિક સાંસ્કૃતિક જે પરિસ્થિતિ છે એનો અભ્યાસ કર્યો, ત્યારે એને એવું તારણ આવ્યું કે આ બે પ્રતિજાતિમાં બે પ્રજાતિમાં એરાપેરા નામની જે પ્રજાતિ જે છે એ સ્વભાવે ઉદાર હોય છે, શાંત હોય છે, આનંદદાયક હોય છે અને સહકારી કે હંમેશા બીજાના સહકારની અંદર માનતી હોય છે. કોણ તો કે એરાપેરા જાતિ જે છે, કેમ કે એમની ભૌગોલિક પરિસ્થિતિ એવી છે, ત્યાંનું ભૌગોલિક વાતાવરણ એવું છે, સમાજની સંસ્કૃતિ એવી છે માટે, અને એના બીજા પ્રમાણમાં કે મુંડુ કુમાર જાતિના લોકો શંકાશીલ હોય છે, એટલે કે પોતાના કુટુંબના પ્રત્યે શંકાશીલ, સ્પર્ધાત્મક હોય, સાથે સાથે ઝઘડાખોર હોય છે અને દ્વેષખોર, એટલે કે હંમેશા એકબીજા પ્રત્યેનો દ્વેષ નફરત એવી, એટલે આમ સામાજિક સાંસ્કૃતિક કારણ પણ અસાધારણ વર્તન માટે જવાબદાર છે. મનોસામાજિક કારણો અને જૈવિક કારણો પણ જવાબદાર છે. આમ સામાજિક જો અસાધારણ વર્તન માટેના આપણા ત્રણે કારણો જોઈએ, જૈવિક કારણો, મનોસામાજિક કારણ અને સામાજિક કારણ, કે કયા અર્થે આ જે કારણો જે છે જે તે વ્યક્તિના જીવનની અંદર અસાધારણ વર્તન તરફ દોરાય છે. હવે આના પછીના નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે જે મુખ્ય મનોવિકૃતિઓ જે છે એના વિશે અભ્યાસ કરીશું.